નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 એસિડ બેઝ અને ક્ષાર વિશે અભ્યાસ કરીશું. આપણા રોજિંદા જીવનમાં આપણે લીંબુ, દહીં, આંબલી, મીઠું, કાચી કેરી, દ્રાક્ષ, ખાંડ અને વિનેગર જેવા ઘણા પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ. શું તમે જાણો છો કે એ બધાના સ્વાદ એક સરખા હોય છે? ના, એ બધાના સ્વાદ એક સરખા હોતા નથી. તો આપણે અહીં એ બધા કેટલાક ખાદ્ય પદાર્થો જે તમને અહીં કોષ્ટકમાં આપવામાં આવ્યા છે, એ કોષ્ટકમાં આપણે સ્વાદને ઓળખીએ. હવે તમે અહીં કેટલાક ખાદ્ય પદાર્થો જે આપ્યા છે તેને તમે ચાખીને અહીં તમે નોંધ કરી શકો છો. અહીં તમને કેટલાક ખાદ્ય પદાર્થો આપવામાં આવ્યા છે, એમાં કેટલીક સાવચેતી આપણે રાખીશું. જેમ કે કોઈ પદાર્થને ચાખવા માટે કહેવામાં ન આવે ત્યાં સુધી તેને ચાખવો નહીં. તમને કહેવામાં ન આવે ત્યાં સુધી કોઈ પણ પદાર્થને સ્પર્શ કરવો નહીં. તો ચાલો આપણે અહીં કેટલાક ખાદ્ય પદાર્થને સ્વાદને ઓળખીએ. લીંબુનો રસ ખાટો હોય છે, નારંગીનો રસ ખાટો હોય છે, વિનેગર ખાટો હોય છે, દહીં ખાટો હોય છે, આંબલી પણ ખાટી હોય છે, ખાંડ મીઠો હોય છે, મીઠું ખારું હોય છે, આમળા ખાટો હોય છે, બેકિંગ સોડા તુરો હોય છે, દ્રાક્ષ ખાટો હોય છે, કાચી કેરી પણ ખાટી જોવા મળે છે, કાકડી તુરી જોવા મળે છે. અહીં તમને જાણવા મળશે કે કેટલાક પદાર્થોનો સ્વાદ ખાટો, કેટલાકનો તુરો, કેટલાકનો મીઠો અને કેટલાકનો ખારો સ્વાદ જાણવા મળે છે. એસિડ અને બેઝ. દહીં, લીંબુનો રસ, નારંગીનો રસ અને વિનેગરનો સ્વાદ ખાટો હોય છે. તેમનો ખાટો સ્વાદ તેમાં રહેલા એસિડને કારણે હોય છે. આ પદાર્થનો રાસાયણિક ગુણધર્મ એસિડિક કહેવાય છે. એસિડ શબ્દની ઉત્પત્તિ લેટિન શબ્દ એસિયર પરથી મળી આવે છે, જેનો અર્થ ખટાશ એવો થાય છે. આ પદાર્થમાં રહેલો એસિડ કુદરતી એસિડ હોય છે. બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડાનો સ્વાદ તમે જાણો છો? શું તે પણ ખાટો હોય છે? ના, તેમનો સ્વાદ ખાટો હોતો નથી. તેમનો સ્વાદ તુરો હોય છે. એટલે કે જેનો સ્વાદ ખાટો હોય છે તે એસિડ હોય છે, પરંતુ જેનો સ્વાદ તુરો હોય છે તે સામાન્ય રીતે બેઝ કહેવાય છે. તમે આ બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડાના દ્રાવણને હાથમાં લઈને મસળશો તો તે સાબુ જેવો ચીકણો લાગે છે. સામાન્ય રીતે જે પદાર્થોના સ્વાદ તુરા તેમને સ્પર્શ કરવાથી સાબુ જેવા ચીકણા જણાય છે તેમને બેઝ કહેવામાં આવે છે. તેમની પ્રકૃતિ બેઝિક કહેવાય છે. અહીં આપણે એસિડ અને બેઝના તફાવતની વાત કરીએ તો એસિડ સ્વાદે ખાટા હોય છે, જ્યારે બેઝ સ્વાદે તુરા હોય છે. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, જ્યારે બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. એસિડ પદાર્થોને સ્પર્શ કરતા સાબુ જેવા ચીકણા જણાતા નથી. બેઝ ધરાવતા પદાર્થોને સ્પર્શ કરતા સાબુ જેવા ચીકણા જણાય છે. અહીં આપણે કેટલાક ખાદ્ય પદાર્થોના સ્વાદ ચાખી શકતા નથી, તો આપણે કેવી રીતે જાણી શકીએ કે એ બેઝ છે કે એસિડ છે? તો એના માટે આપણે કેટલાક ખાસ પ્રકારના પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે, જે પદાર્થોને સૂચક ઇન્ડિકેટર્સ કહેવામાં આવે છે. જ્યારે સૂચકને એસિડિક કે બેઝિક પદાર્થોના દ્રાવણમાં નાખવામાં આવે છે ત્યારે તેનો રંગ બદલાઈ જાય છે. હળદર, લિટમસ, જાસૂદની પાંદડીઓ વગેરે કેટલાક કુદરતી રીતે સૂચક કહેવાય છે. શું તમે જાણો છો કે એસિટિક એસિડ તમને શેમાં જોવા મળે છે? એ વિનેગરમાં જોવા મળે છે. એવી જ રીતે ફોર્મિક એસિડ કીડીના ડંખમાં જોવા મળે છે. સાઇટ્રિક એસિડ નારંગી, લીંબુ જેવા ખાટા ફળોમાં એટલે કે સાઇટ્રસ ફળો કહેવાય છે, એ સાઇટ્રસ ફળોમાં સાઇટ્રિક એસિડ હોય છે. દહીંની અંદર લેક્ટિક એસિડ હોય છે. પાલકમાં ઓક્ઝેલિક એસિડ હોય છે. આમળા સાઇટ્રસ જે ફળો હોય છે એટલે કે ખાટાશ ધરાવતા ફળો
એની અંદર વિટામિન સી હાજર હોય છે, જે એસ્કોર્બિક એસિડ કહેવાય છે. ટાર્ટરિક એસિડ એટલે કે જે આંબલી, દ્રાક્ષ તથા કાચી કેરી વગેરેમાં આ ટાર્ટરિક એસિડ પણ હોય છે. ઉપરના જે બધા જ એસિડ જે કુદરતી એસિડ કહેવાય છે. કેટલાક આપણે બેઝ વિશે જોઈએ તો તમે ચૂનાનું નીતર્યું પાણી જોયું હશે કે ચૂનાના નીતર્યા પાણીમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ નામનો બેઝ હોય છે. કેટલાક કાચ સાફ કરવાના પ્રવાહી જે તમને બજારમાં મળે છે કે આ કાચ સાફ કરવાના જે પ્રવાહીમાં એમોનિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે. આપણે હાથ ધોવા માટે, કપડાં ધોવા માટે આપણે સાબુનો ઉપયોગ કરીએ છીએ તો આ સાબુમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનો બેઝ રહેલો હોય છે. મિલ્ક ઓફ મેગ્નેશિયા, આ મિલ્ક ઓફ મેગ્નેશિયામાં મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ રહેલો હોય છે. શું તમે બધા જ પદાર્થોને જીભ વડે ચાખી શકો છો? ના, આપણે કેટલાક અજાણ્યા પદાર્થોને જીભ વડે ચાખવા જોઈએ નહીં, તે આપણને નુકસાન પણ કરી શકે છે. હવે આપણે કેટલાક આપણી આસપાસ કુદરતી સૂચકો જોવા મળે છે, જેમ કે આપણે અહીં લિટમસ પત્રની આપણે વાત કરવાના છીએ. તો લિટમસ કોને કહેવાય છે? લિટમસ એક પ્રાકૃતિક રંજક છે. સામાન્ય રીતે સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું પ્રાકૃતિક સૂચક લિટમસ છે. ખાસ યાદ રાખજો, સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું પ્રાકૃતિક સૂચક શું છે? તો એ લિટમસ છે. તેને લાઇકેનમાંથી નિષ્કર્ષિત કરવામાં આવે છે. અહીં તમે લાઇકેન જે વનસ્પતિ જે છે એની આકૃતિ પણ તમે જોઈ શકો છો. નિસ્યંદિત પાણીમાં તેનો રંગ જાંબુડિયો હોય છે. તેને જ્યારે એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે છે ત્યારે તે લાલ રંગ ધારણ કરે છે અને જ્યારે તેને બેઝિક દ્રાવકમાં નાખવામાં આવે છે ત્યારે તે ભૂરો રંગ ધારણ કરે છે. લિટમસ દ્રાવણના સ્વરૂપમાં પ્રાપ્ય છે અથવા તે કાગળની પટ્ટીઓના સ્વરૂપમાં પણ મળે છે, જેમને લિટમસ પત્ર કહેવામાં આવે છે. સામાન્ય રીતે લિટમસ પત્ર ભૂરા તથા લાલ રંગના મળે છે. અહીં તમે જોઈ શકો છો જે લાલ તથા ભૂરું લિટમસ પત્ર જોવા મળે છે. જે લાલ તથા ભૂરા લિટમસ પત્ર જે છે એનો આપણે કઈ રીતે આપણે ઉપયોગ કરી શકીએ? તો એના માટે આપણે એક પ્રવૃત્તિ અહીંયા જોઈએ. એના માટે પ્લાસ્ટિકનો કપ, પ્યાલા કે કસનળી આ ત્રણમાંથી કોઈ પણ તમને સાધન મળી રહે છે તો એનો ઉપયોગ કરીને આપણે આ પ્રવૃત્તિ કરીશું. તો આપણે એક પ્યાલા અથવા કસનળીમાં લીંબુનો થોડો રસ લઈ તેમાં થોડું પાણી મિશ્ર કરો. હવે પાણી મિશ્ર કર્યા પછી તમે ડ્રોપરની મદદ વડે લાલ લિટમસ પત્ર પર આ દ્રાવણનું ટીપું મૂકો. શું તમને રંગમાં કોઈ ફેરફાર થયો જોવા મળ્યો? અહીં પ્રવૃત્તિમાં ભૂરા લિટમસ પત્ર માટે પણ પુનરાવર્તન કરવાનું જ છે. એટલે કે આપણે એકવાર લાલ લિટમસ પત્ર પર જે દ્રાવણનું ટીપા મૂકીને પ્રવૃત્તિ કરીશું, ત્યાર પછી ભૂરા લિટમસ પત્ર પર આ દ્રાવણના ટીપા મૂકીને આપણે રંગમાં ફેરફાર થાય છે કે નહીં એની આપણે અહીં નોંધ કરીશું. જો તમે રંગમાં ફેરફાર જણાય તો આપણે અહીં નોંધ કરીએ છીએ. હવે જો તમે લીંબુનો રસ લીધો હોય તો લીંબુનો રસમાં લાલ લિટમસ પત્રમાં તમને કોઈ ફેરફાર જોવા મળતો નથી. જ્યારે જે ભૂરા લિટમસ પત્ર ઉપર લીંબુના રસના દ્રાવણનું ટીપું મૂકીએ તો એ લાલ રંગનો જોવા મળે છે. અહીં આપણે આગળ પ્રવૃત્તિને આપણે કેટલાક અન્ય પદાર્થોમાં સાથે પણ પ્રવૃત્તિ કરીએ. જેમ કે પદાર્થો તરીકે નળનું પાણી, ડિટર્જન્ટનું દ્રાવણ, એરેટેડ પીણું એટલે કે સોડા વોટર, સાબુનું દ્રાવણ, શેમ્પૂ, મીઠાનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ, વિનેગર, બેકિંગ સોડાનું દ્રાવણ, મિલ્ક ઓફ મેગ્નેશિયાનું દ્રાવણ, વોશિંગ સોડાનું દ્રાવણ, ચૂનાનું નીતર્યું પાણી. જો શક્ય હોય તો આ દ્રાવણો નિસ્યંદિત પાણીમાં આપણે બનાવીશું. અહીં તમને કેટલાક જે દ્રાવણો આપવામાં આવ્યા છે, જેવા કે વિનેગર, લીંબુનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ, બેકિંગ સોડા, શેમ્પૂનું દ્રાવણ,
નળનું પાણી, સોડિયમ બાયકાર્બોનેટ આવા દ્રાવણો તમને અહીં જે આપવામાં આવ્યા છે. હવે આ દ્રાવણો ઉપર આપણે લિટમસ પત્ર જેવા કે લાલ લિટમસ પત્ર અને ભૂરા લિટમસ પત્રનો ઉપયોગ કરીને એના ઉપર કોઈ અસર જોવા મળે છે કે નહીં એનું આપણે અહીં તારણ નોંધીશું. તો જ્યારે આ તમને અહીંયા અલગ અલગ પ્રકારના જે દ્રાવણો આપવામાં આવ્યા છે, વિનેગર, લીંબુનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ, બેકિંગ સોડા, નળનું પાણી, સોડિયમ બાયકાર્બોનેટ જેવા તમને અહીં દ્રાવણો આપવામાં આવ્યા છે. તો સૌપ્રથમ આપણે વિનેગરમાં ઉપયોગ કરીએ તો વિનેગરના ભૂરા લિટમસ પત્રને આપણે વિનેગરની અંદર ડુબાડતા તે ભૂરામાંથી લાલ રંગનું જોવા મળે છે, જે એસિડિકતા દ્રાવણ દર્શાવે છે. એટલે કે આ દ્રાવણ એસિડિક છે એમ આપણે કહી શકીએ. ત્યાર પછી લીંબુનું દ્રાવણમાં આ લાલ રંગના લિટમસ પત્રને ડુબાડતા તે લાલ રંગમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. જ્યારે ભૂરા રંગના લિટમસ પત્રને લીંબુના દ્રાવણમાં ડુબાડતા એ લાલ રંગનું બને છે, જે આપણે કહી શકીએ કે લીંબુનું દ્રાવણ એસિડિકતા છે. ખાંડનું દ્રાવણ, ખાંડના દ્રાવણમાં આ ભૂરા લિટમસ પત્ર અને લાલ લિટમસ પત્રને ડુબાડતા તેમાં કોઈ અસર દર્શાવે નહીં. એટલે કે ખાંડના દ્રાવણમાં ભૂરા લિટમસ પત્રને ડુબાડતા તેમાં કોઈ અસર જોવા મળતી નથી અને લાલ લિટમસ ડુબાડતા પણ કોઈ અસર જોવા મળતી નથી, જેથી આપણે કહી શકીએ આ ખાંડનું દ્રાવણ તટસ્થ દ્રાવણ છે. બેકિંગ સોડામાં ઉપયોગ કરીએ તો બેકિંગ સોડામાં ભૂરા લિટમસ પત્રને ડુબાડતા તેમાં કોઈ અસર જોવા મળતી નથી. જ્યારે લાલ લિટમસ પત્રને ડુબાડતા લાલમાંથી ભૂરું બને છે, જેથી આપણે કહી શકીએ કે બેકિંગ સોડાનું દ્રાવણ એટલે કે ખાવાનો સોડા એ બેઝ દર્શાવે છે. નળનું પાણી, નળના પાણીમાં આ બંને પ્રકારના લિટમસ પત્ર એટલે કે ભૂરા અને લાલ રંગમાં કોઈ રંગ પરિવર્તન જોવા મળતો નથી, જેથી આપણે કહી શકીએ કે આ દ્રાવણ તટસ્થ દ્રાવણ છે. સોડિયમ બાયકાર્બોનેટ, આ જે સોડિયમ બાયકાર્બોનેટ જે છે એની અંદર આપણે જે લાલ લિટમસ પત્રને ડુબાડતા તેની અંદર રંગ પરિવર્તન જોવા મળે છે. એટલે કે આ લાલ લિટમસ પત્ર લાલમાંથી ભૂરા રંગનું બને છે, જેથી આપણે કહી શકીએ કે જે બેઝિક દર્શાવે છે. એટલે કે આ સોડિયમ બાયકાર્બોનેટમાં જે ભૂરા રંગનું લિટમસ પત્ર ડુબાડતા તેમાં કોઈ રંગ પરિવર્તન જોવા મળતો નથી. આમ સોડિયમ બાયકાર્બોનેટ એ બેઝ દર્શાવે છે. ઓકે, તો કેટલાક પદાર્થો એવા હોય છે કે જે એસિડ હોય છે, જ્યારે કેટલાક બેઝ હોય છે. હવે કેટલાક દ્રાવણો લાલ કે ભૂરા લિટમસનો રંગ બદલતા નથી, તેમને તટસ્થ દ્રાવણ કહેવામાં આવે છે. આ પદાર્થો એસિડ કે બેઝિક હોતા નથી. એટલે કે સામાન્ય રીતે આપણે એમ કહી શકીએ છીએ કે જે લિટમસ પત્ર જે દ્રાવણની અંદર ડુબાડવામાં આવે છે, એટલે કે જે દ્રાવણ સાથે સંપર્ક કરવામાં આવે છે, ત્યારે લાલ લિટમસ પત્ર ઉપર જો ભૂરો રંગ બને છે તો એ બેઝ કહેવાય છે. અને જો જે દ્રાવણ સાથે લિટમસ પત્ર એટલે કે ભૂરું લિટમસ પત્રને ડુબાડવામાં આવે છે, જો એની અંદર લાલ રંગ જોવા મળે છે તો એનો અર્થ એ થાય છે કે જે એસિડિક દ્રાવણ છે. પરંતુ જે લિટમસ પત્રને જે દ્રાવણમાં ડુબાડતા લાલ કે ભૂરો લિટમસનો કોઈ રંગ બદલાતો નથી, તો એ દ્રાવણ તટસ્થ દ્રાવણ હશે. એટલે કે આ પદાર્થો એસિડ કે બેઝિક હોતા નથી. અહીં આપણે એક હળદર માટે એક પ્રવૃત્તિ જોઈશું. હળદર અન્ય પ્રાકૃતિક સૂચક પણ કહેવાય છે. એના માટે આપણે 1 ચમચી હળદરનો પાવડર લઈને તેમાં થોડું પાણી ઉમેરીને તેની લુગડી તૈયાર કરીશું.
હવે બ્લોટિંગ પેપર એટલે કે ગાળણ પત્ર પર હળદરની પેસ્ટ લગાડીને તેને સુકાઈ જવા દઈશું. ત્યારબાદ આ હળદરની પેસ્ટ વાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ તૈયાર કરીશું. હવે હળદરની પટ્ટી પર સાબુના દ્રાવણનું ટીપું મૂકો. તમને શું અવલોકન જોવા મળે છે જે અહીં તમે નોંધ કરી શકો છો. તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે હળદરની પટ્ટી પર સાબુના દ્રાવણનું ટીપું મૂકતા એના ઉપર તમને લાલ રંગ જોવા મળે છે. એટલે કે જે તમે સાબુના દ્રાવણ વડે તમે કોઈ પણ ડિઝાઇન કરો છો, બરાબર, કોઈ પણ તમે રંગોળી કરો છો, એ રંગોળીના ઉપર તમને લાલ રંગ જોવા મળે છે. એટલે કે આપણે અહીં કહી શકીએ કે હળદર એક પ્રાકૃતિક સૂચક છે. ત્યાર પછી આપણે અન્ય સૂચક તરીકે જાસૂદના ફૂલનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ બધા સૂચકો કુદરતી રીતે પ્રાપ્ત જોવા મળે છે. સૂચક તરીકે જાસૂદનું ફૂલ, એના માટે આપણે જાસૂદના ફૂલની થોડી પાંખડીઓ ભેગી કરીને તેને બીકરમાં મૂકવાની છે. હવે એ બીકરમાં મૂકી ત્યારબાદ તેને થોડું ગરમ પાણી ઉમેરો. મિશ્રણને થોડાક સમય પાણી રંગીન ન બને ત્યાં સુધી જેમનું તેમ રહેવા દો. આ રંગીન પાણીનો સૂચક તરીકે ઉપયોગ કરો. આ સૂચકના 5 ટીપા અહીં તમને જે કોષ્ટક આપવામાં આવ્યું છે એ કોષ્ટકમાં આપેલા કેટલાક પદાર્થો છે એ પદાર્થોની અંદર ઉમેરો. તો આ પદાર્થો જેવા કે શેમ્પૂ, લીંબુનો રસ, સોડા વોટર, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું દ્રાવણ, વિનેગર, ખાંડનું દ્રાવણ, મીઠાનું દ્રાવણ, જે તમને દ્રાવણો આપવામાં આવ્યા છે એમાં પ્રારંભિક રંગ અને અંતિમ રંગ તમને શું જોવા મળે છે એ આપણે અહીં નોંધ કરીશું. આપણે શેમ્પૂ પર જોઈએ તો શેમ્પૂની કસોટી માટે એનો પ્રારંભિક રંગ તમને લાલ જોવા મળે છે અને ત્યાર પછી અંતિમ રંગ ઘેરો ગુલાબી જોવા મળે છે. લીંબુનો રસમાં પ્રારંભિક રંગ લાલ જોવા મળે છે અને અંતિમ રંગમાં ઘેરો ગુલાબી રંગ જોવા મળે છે. સોડા વોટરમાં પ્રારંભિક રંગ લાલ જોવા મળે છે અને અંતિમ રંગ ઘેરો ગુલાબી જોવા મળે છે. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું દ્રાવણમાં પ્રારંભિક રંગ લાલ જોવા મળે છે અને અંતિમ રંગ લીલો જોવા મળે છે. વિનેગર એટલે કે સરકો, જેમાં પ્રારંભિક રંગ લાલ જોવા મળે છે અને અંતિમ રંગ ઘેરો ગુલાબી જોવા મળે છે. જે રીતે ખાંડનું દ્રાવણમાં પ્રારંભિક રંગ લાલ જોવા મળે છે અને અંતિમ રંગમાં કોઈ ફેરફાર થતો નથી. મીઠાનું દ્રાવણમાં પ્રારંભિક રંગ લાલ જોવા મળે છે અને અંતિમ રંગમાં પણ કોઈ ફેરફાર જોવા મળતો નથી. હવે આના ઉપરથી આપણે સ્પષ્ટ કહી શકીએ કે અહીં કેટલાક એસિડિક છે, કેટલાક બેઝિક છે અને કેટલાક તટસ્થ દ્રાવણો છે. તો આપણને કઈ રીતે ખબર પડે છે કે એ એસિડિક છે કે બેઝિક છે? તો જ્યારે પણ આપણે જાસૂદના ફૂલનું સૂચક તરીકે ઉપયોગ કરીએ છીએ ત્યારે એસિડિક જે દ્રાવણો હોય છે તો એસિડિક દ્રાવણોને એક ઘેરા ગુલાબી રંગ બનાવે છે અને બેઝિક દ્રાવણને લીલા રંગનું દ્રાવણ બનાવે છે. અને કેટલાક જે તટસ્થ દ્રાવણો હોય છે તેમાં આ જાસૂદના ફૂલનું સૂચકનો ઉપયોગ કરીએ ત્યારે તેમાં કોઈ રંગ પરિવર્તન થતું નથી. આપણે અહીં કેટલીક કસોટીઓ જોઈશું કે જેમાં હળદરના દ્રાવણ પર અસર થાય છે કે નહીં એની આપણે અહીં નોંધ કરીશું. એના માટે પણ કેટલાક દ્રાવણો જે છે જેમ કે લીંબુનો રસ, નારંગીનો રસ, વિનેગર, મિલ્ક ઓફ મેગ્નેશિયા, બેકિંગ સોડા, ચૂનાનું નીતર્યું પાણી, ખાંડ, મીઠું, એના માટે આપણે અહીં કસોટી માટે જોઈએ તો હળદરના દ્રાવણ પર અસર શું થાય છે તે જોઈએ. લીંબુનો રસ, એમાં હળદરના દ્રાવણ પર કોઈ અસર થતો નથી, એટલે કે લીંબુનો રસ એસિડિક છે એમ આપણે કહી શકીએ. નારંગીનો રસ એ પણ એની અંદર પણ હળદરના દ્રાવણ પર કોઈ અસર થતી નથી, એના માટે આપણે કહી શકીએ કે એમાં પણ એસિડિક હાજર છે. વિનેગરની આપણે વાત કરીએ તો વિનેગરમાં પણ કોઈ અસર થતી જોવા મળતી નથી, એટલે કે એ પણ એસિડિક કહી શકીએ. મિલ્ક ઓફ મેગ્નેશિયા
હળદરના દ્રાવણ પર અસર કરતા એની અંદર લાલ રંગ બને છે, જેથી આપણે કહી શકીએ કે એ બેઝિક છે. બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા હળદરના દ્રાવણ પર લાલ રંગ બનાવે છે, જે બેઝિક દર્શાવે છે. ચૂનાના નીતર્યું પાણી હળદરના દ્રાવણ પર અસર કરતા લાલ રંગ બનાવે છે, જે બેઝિક છે. ખાંડ હળદરના દ્રાવણ પર કોઈ અસર દર્શાવતી નથી, જેથી આપણે એને તટસ્થ દ્રાવણ કહી શકીએ. મીઠું મીઠાના દ્રાવણને હળદરના દ્રાવણ પર અસર કરતા કોઈ અસર જોવા મળતી નથી, જેથી આપણે કહી શકીએ કે મીઠું પણ એક તટસ્થ દ્રાવણ છે. આપણે એમ અહીં કહી શકીએ કે હળદર પત્ર ઉપર કેટલાક અહીં બેઝિક દ્રાવણો સાથે લાલ રંગ આપે છે. એસિડિક અને તટસ્થ દ્રાવણોની હળદર પત્ર પર કોઈ અસર થતી જોવા મળતી નથી. અહીં તમે જોઈ શકો છો કે જે જાસૂદના ફૂલ અને તેમાંથી કેટલાક બનાવેલા સૂચક છે. આગળ આપણે જોઈએ તો જ્યારે બેકિંગ સોડાના પાવડરને સૂકા લિટમસ પત્ર ઉપર મૂકીએ છીએ ત્યારે તેનું પરિણામ મળતું નથી. કેમ? તો એના માટે બેકિંગ સોડાનું દ્રાવણ બનાવીને પરીક્ષણ કરવું પડે. ચાલો હવે આપણે એક પ્રવૃત્તિ જોઈશું. એ પ્રવૃત્તિમાં કેટલાક આપણે દ્રાવણોનો ઉપયોગ કરીશું. હવે એ દ્રાવણો એસિડિક અને કેટલાક બેઝિક લઈશું, જે અહીં તમે પ્રવૃત્તિ 4.4 તમને અહીં આપવામાં આવી છે. શિક્ષકોને નીચે આપેલ રસાયણોના મંદ દ્રાવણો તેમની પ્રયોગશાળા અથવા શાળાની નજીક આવેલી પ્રયોગશાળામાંથી મેળવવા વિનંતી છે. એમાં હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રિક એસિડ, એસિટિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ચૂનાનું નીતર્યું પાણી, આ બધા પદાર્થોમાં એમના દ્રાવણો બનાવી તેમાં ત્રણેય પ્રકારના લિટમસ પરની અસર દર્શાવો અને એને તમે કોષ્ટકની અંદર નોંધ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લઈશું. આ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લિટમસ પત્ર પર ભૂરા લિટમસ પત્રને લાલ રંગનું બનાવે છે, જ્યારે હળદર પત્ર ઉપર કોઈ અસર થતી જોવા મળતી નથી. આ જ એસિડને જાસૂદના ફૂલના દ્રાવણ પર ઘેરા ગુલાબી રંગ બનાવે છે. ત્યાર પછી મંદ સલ્ફ્યુરિક એસિડને લિટમસ પત્ર ઉપર અસર કરતા ભૂરા લિટમસ પત્રને લાલ રંગનું બનાવે છે. હળદર પત્ર ઉપર કોઈ અસર થતી જોવા મળે નહીં. ત્યાર પછી જાસૂદના ફૂલના દ્રાવણ પર અસર કરતા ઘેરા ગુલાબી રંગ બનાવે છે. મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉપર લિટમસ પત્રની શું અસર જોવા મળે છે? તો લાલ લિટમસ પત્રને ભૂરા રંગનું બનાવે છે. હળદર પત્ર ઉપર લાલ રંગ બનાવે છે અને જાસૂદના ફૂલના દ્રાવણ પર અસર કરતા તેમાં લીલો રંગ બનાવે છે. એમોનિયમ હાઇડ્રોક્સાઇડ લિટમસ પત્ર ઉપર અસર કરતા લાલ લિટમસ પત્રને ભૂરા રંગનું બનાવે છે. હળદર પત્ર ઉપર અસર કરતા તેને લાલ રંગ બનાવે છે. જાસૂદના ફૂલના દ્રાવણ પર અસર કરતા તે લીલું બને છે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ચૂનાનું નીતર્યું પાણી જે લિટમસ પત્ર ઉપર અસર કરતા લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. હળદર પત્ર ઉપર અસર કરતા તે લાલ રંગ બને છે. જાસૂદના ફૂલના દ્રાવણ પર આ ચૂનાના નીતર્યું પાણીનું આપણે કસોટી કરતા તેને લીલો રંગ બનાવે છે. આમ આપણે અહીં અવલોકનોની નોંધ કરી. હવે આપણે એસિડ વર્ષા વિશે જાણીએ તો એસિડ વર્ષાની હાનિકારક અસરો વિશે તમે સાંભળ્યું હશે. નામ જ સૂચવે છે કે એસિડ વર્ષા. વરસાદમાં વધુ માત્રામાં એસિડ ભળે તેને એસિડ વર્ષા કહેવામાં આવે છે. આ એસિડ ક્યાંથી આવે છે? વરસાદ કાર્બન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ જે હવાના પ્રદૂષકો કહેવાય છે તે પ્રદૂષકો તરીકે મુક્ત થાય છે.
જેવા વાયુઓ સાથે ભળીને કાર્બનિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ બનાવે છે. એસિડ વર્ષા બહુમાળી મકાનો, ઐતિહાસિક સ્મારકો, વનસ્પતિઓ અને પ્રાણીઓને નુકસાન પહોંચાડે છે. અહીં આપણે પ્રયોગશાળામાં એસિડ તથા બેઝને રાખવા તથા ઉપયોગમાં લેવા માટે ખૂબ જ કાળજી લેવી ખૂબ આવશ્યક છે, કારણ કે તેઓ ક્ષારણ કરવાની પ્રકૃતિ ધરાવે છે. તેઓ ચામડીમાં બળતરા ઉત્પન્ન કરે છે અને નુકસાન પણ પહોંચાડે છે. અહીં આપણે તટસ્થીકરણ વિશે સમજીએ તો તમે શીખી ગયા છો કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ અને બેઝ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. ચાલો આપણે એ જાણીએ કે જ્યારે એસિડ તથા બેઝ બંનેને મિશ્ર કરવામાં આવે તો શું જોવા મળે છે. આપણે એવા સૂચકનો ઉપયોગ કરીશું કે જેને આપણે અત્યાર સુધી ઉપયોગ કર્યો નથી, જેને ફિનોલ્ફથેલિન કહેવામાં આવે છે. એટલે કે જ્યારે પણ એસિડ અને બેઝને જ્યારે મિશ્ર કરવામાં આવે છે ત્યારે તેની અંદર સૂચક તરીકે ફિનોલ્ફથેલિનનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ ફિનોલ્ફથેલિનનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ એના માટે આપણે અહીં એક પ્રવૃત્તિ જોઈએ. તો કસનળી લઈ કસનળીમાં ચોથા ભાગ જેટલો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લઈ તેમાં તેની રંગની નોંધણી કરો. એની અંદર ફિનોલ્ફથેલિનના રંગની પણ નોંધણી કરવાની છે. આ એસિડમાં 2 થી 3 ટીપા સૂચકના ઉમેરો. હળવેથી કસનળીને હલાવો. શું તમને એસિડના રંગમાં કોઈ ફેરફાર થતો જોવા મળે છે? હવે ડ્રોપરની મદદ વડે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું 1 ટીપું એસિડિક દ્રાવણમાં ઉમેરો. કસનળીને હળવેથી હલાવો. શું દ્રાવણના રંગમાં કોઈ પરિવર્તન જણાય છે? હવે ટીપે ટીપે સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે સોડિયમ હાઇડ્રોક્લોરાઇડના દ્રાવણને ઉમેરતા જાઓ. જ્યાં સુધી ગુલાબી રંગ જોવા ન મળે ત્યાં સુધી હલાવતા રહો. હવે હાઇડ્રોક્લોરિક એસિડનું 1 ટીપું ઉમેરો. તમને શું જોવા મળે છે? દ્રાવણ ફરીથી રંગવિહીન બને છે. ફરીથી સોડિયમ હાઇડ્રોક્સાઇડનું 1 ટીપું ઉમેરો. આમ ક્રમશઃ હલાવતા જઈ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું 1 ટીપું પણ ઉમેરતા જાઓ. ત્યાર પછી તમને રંગમાં કોઈ ફેરફાર જણાય છે? તો હા, અંતમાં તમને દ્રાવણ જે છે એ ગુલાબી રંગનું જોવા મળે છે. આના ઉપરથી આપણને સાબિત થાય છે કે જ્યારે દ્રાવણ બેઝિક પ્રકૃતિનું હોય છે ત્યારે ફિનોલ્ફથેલિન ગુલાબી રંગ આપે છે. બીજી રીતે જોઈએ તો જ્યારે દ્રાવણ એસિડિક હોય છે ત્યારે તે રંગવિહીન રહે છે. અહીં તમે તટસ્થીકરણની પ્રક્રિયા વિશે સમજી શકો છો. જ્યારે એસિડિક દ્રાવણ બેઝિક દ્રાવણમાં ભળે છે ત્યારે બંને દ્રાવણો એકબીજાની અસરનું તટસ્થીકરણ કરે છે. જ્યારે યોગ્ય પ્રમાણમાં એસિડિક દ્રાવણ તથા બેઝિક દ્રાવણ મિશ્ર થાય છે ત્યારે એસિડની એસિડિક પ્રકૃતિ અને બેઝની બેઝિક પ્રકૃતિ નાશ પામે છે. પરિણામે મળતું દ્રાવણ ન તો એસિડિક કહેવાય છે ન તો બેઝિક કહેવાય છે. તટસ્થીકરણની પ્રક્રિયા બાદ તરત જ કસનળીનો સ્પર્શ કરો. તમને શું અનુભવ થાય છે? તો આ કસનળી તમને ગરમ હોવાનો અનુભવ થશે. તટસ્થીકરણની પ્રક્રિયામાં હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે જે વિમુક્ત થાય છે. મુક્ત થતી ઉષ્મા પ્રક્રિયા મિશ્રણના તાપમાનમાં વધારો કરે છે. તટસ્થીકરણની પ્રક્રિયામાં નવા પદાર્થોનું નિર્માણ થાય છે જેને ક્ષાર કહેવામાં આવે છે. તો આ તટસ્થીકરણની પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, સાથે સાથે અન્ય પદાર્થ તરીકે ક્ષાર પણ તમને જોવા મળે છે. ક્ષારની પ્રકૃતિ એસિડિક, બેઝિક કે તટસ્થ હોઈ શકે છે. આ પરથી તટસ્થીકરણની પ્રક્રિયાને આપણે નીચે મુજબ વ્યાખ્યાયિત પણ કરી શકીએ છીએ. તો એસિડ તથા બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહેવામાં આવે છે. આ પ્રક્રિયામાં પાણી, ક્ષાર તથા ઉષ્મા ઉત્પન્ન થાય છે. અહીં તમે તટસ્થીકરણ માટેનું એક સમીકરણ અહીં જોઈ શકો છો. જેમ કે કેટલાક એસિડ હોય છે અને કેટલાક બેઝ પદાર્થોને જ્યારે મિશ્ર કરવામાં આવે છે ત્યારે મિશ્રણ કરતા એની અંદર ક્ષાર ઉત્પન્ન થાય છે, સાથે સાથે પાણી પણ ઉત્પન્ન થાય છે.
તો અહીં તમે સમીકરણ નોંધી શકો છો. એસિડ પ્લસ બેઝ, ક્ષાર પ્લસ પાણી સાથે એની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે. અહીં નીચે આપેલ ઉદાહરણ તટસ્થીકરણ પ્રક્રિયાનું એક તમને અહીં ઉદાહરણ આપવામાં આવ્યું છે. જેમ કે એસિડ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ અને બેઝ તરીકે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. આ પદાર્થોને જ્યારે તમે મિશ્રણ કરો છો ત્યારે એની અંદર મિશ્રણ થતા એક નવો પદાર્થ તૈયાર થાય છે, જે સોડિયમ ક્લોરાઇડ છે. સાથે સાથે પાણી પણ ઉત્પન્ન થાય છે. એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ વત્તા સોડિયમ હાઇડ્રોક્સાઇડ જ્યારે બંનેને મિશ્રણ કરવામાં આવે છે ત્યારે એક નવો પદાર્થ બને છે, જે સોડિયમ ક્લોરાઇડ કહેવાય છે અને સાથે પાણી પણ ઉત્પન્ન થાય છે. હવે આ મંદ સલ્ફ્યુરિક એસિડને ચૂનાના નીતર પાણીમાં ઉમેરવામાં આવે તો પ્રક્રિયાના મિશ્રણનું તાપમાન ઠંડુ હશે કે ગરમ હશે એની પણ તમે અહીં નોંધ કરીશો. ચાલો હવે આપણે કેટલાક રોજિંદા જીવનમાં તટસ્થીકરણની પ્રક્રિયા શું ફાળો ભજવે છે એના વિશે આપણે જોઈએ છીએ. તો કેટલીક વાર તમને અપચો થાય છે, તો આ અપચો થાય છે ત્યારે આપણે શું કરવું જોઈએ? તો એના વિશે અહીંયા જોઈએ. તો આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. તમે આગળના ધોરણમાં એટલે કે આ જ ધોરણમાં પ્રકરણ 2 માં શીખી ગયા કે તે આપણને ખોરાકના પાચનમાં મદદરૂપ છે, પરંતુ વધુ પડતો એસિડ જઠરમાં ભેગો થાય તો આપણને અપચો થાય છે. કેટલીક વખત અપચો પીડાદાયક છે. આ અપચાથી મુક્ત થવા આપણે એન્ટાસિડ ગુણધર્મ ધરાવતો મિલ્ક ઓફ મેગ્નેશિયા લઈએ છીએ, જે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ધરાવે છે. તે વધુ પડતા એસિડનું અસરનું તટસ્થીકરણ કરે છે. એટલે કે કેટલીક વાર આપણને અપચો થાય છે. તે એ અપચો થાય છે ત્યારે આપણને પેટમાં કેટલીક પીડાદાયક પણ થતું હોય છે. તો એનાથી રાહત મેળવવા માટે આપણે એક પાવડર છે કે જેને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ આપણે કહી શકીએ. તો આ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે મિલ્ક ઓફ મેગ્નેશિયા આપણે લઈએ છીએ. એ શું કરે છે કે જે એસિડનું તટસ્થીકરણ કરે છે. એટલે કે એસિડમાંથી એ સીધું એસિડ અને બેઝ ની વચ્ચે પ્રક્રિયા થતા તટસ્થીકરણની પ્રક્રિયા ભજવે છે. ત્યાર પછી કીડીનું કરડવું. કીડીનું કરડવું, જ્યારે કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં એસિડિક દ્રવ્ય દાખલ કરે છે. આ એસિડિક દ્રવ્યને આપણે ફોર્મિક એસિડ કહી શકીએ. આ એસિડની અસરને દૂર કરવા માટે આપણે બેકિંગ સોડા એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા કેલેમાઇન દ્રાવણ જે ઝિંક કાર્બોનેટ ધરાવતું હોય છે તેને ચામડી ઉપર ઘસવું જોઈએ. જમીનની માવજત. રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ જમીનની એસિડિક બનાવે છે. જ્યારે જમીન વધુ પડતી એસિડિક કે વધુ પડતી બેઝિક હોય ત્યારે છોડવાઓનો યોગ્ય વિકાસ થતો નથી. જ્યારે જમીન વધુ પડતી એસિડિક હોય ત્યારે તેની માવજત પીક લાઇમ, કેલ્શિયમ ઓક્સાઇડ કે સ્લેગ લાઇમ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જેવા બેઝિક પદાર્થો દ્વારા કરવામાં આવે છે. જો જમીન બેઝિક હોય તો તેમાં કાર્બનિક દ્રવ્ય એટલે કે સેન્દ્રિય પદાર્થ ઉમેરવામાં આવે છે. કાર્બનિક દ્રવ્યો એસિડને ઉત્પન્ન કરે છે, જે જમીનની બેઝિક પ્રકૃતિનું પણ તટસ્થીકરણ કરે છે. આપણે કેટલાક કારખાનાઓની વાત કરીએ તો ફેક્ટરી વેસ્ટ એટલે કે કારખાનામાંથી નીકળતો કચરો કઈ રીતે તટસ્થીકરણ આપણે એને કરી શકીએ? તો ઘણી ફેક્ટરીઓમાં નીકળતો કચરો એસિડિક હોય છે. હવે આ કચરાને આપણે તટસ્થીકરણ કરવું હોય તો આપણે શું કરી શકીએ? જો આવા કચરાને સીધો જ પાણીમાં વહેડાવી દેવામાં આવે તો તેમાંનો એસિડ જે હોય એ પાણીની અંદર રહેલા માછલી તથા અન્ય જળચર જીવોનો નાશ કરી નાખે છે. આથી ફેક્ટરીમાંથી નીકળતા કચરાને બેઝિક પદાર્થોમાં ઉમેરીને તટસ્થ બનાવવામાં આવે છે. તો અહીં આપણે આ એસિડ, બેઝ અને ક્ષારના પ્રકરણને આપણે અહીંયા
પૂર્ણ કરીએ છીએ. આપણે આ પ્રકરણની અંદર કેટલાક એસિડ અને કેટલાક બેઝ ના સ્વાદ વિશે અહીંયા આપણે અભ્યાસ કર્યો, જેમાં એસિડ એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે અને બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. જે પદાર્થો એસિડિક હોય છે કે બેઝિક પણ હોતા નથી તેને તટસ્થ કહેવામાં આવે છે. હવે આ એસિડ અને બેઝ તથા તટસ્થ દ્રાવણમાં જુદા જુદા રંગ આપે છે, તો એની અંદર કેટલાક સૂચકો નાખવામાં આવતા હોય છે. એસિડ તથા બેઝ જ્યારે પરસ્પરનું તટસ્થીકરણ કરે છે ત્યારે ક્ષારનું નિર્માણ થાય છે. ક્ષારની પ્રકૃતિ એસિડિક, બેઝિક કે તટસ્થ હોઈ શકે છે. આભાર.